તો મિત્રો બધા ભાઈઓનું મારી યુટ્યુબ ચેનલ એક્ટિવ બની બ્રીડરમાં સ્વાગત છે। જો મિત્રો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે હું મારી ચેનલ ઉપર આવા સારા સારા બની બુલ અને બની ભેંસોના વિડીયો અપલોડ કરતો રહું છું। અને મિત્રો હાલમાં તમે જે વિડીયોમાં સામે બુલ જોઈ રહ્યા છો, આ બુલની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ। જો મિત્રો વિડીયો તમને પસંદ આવે, બુલ જો તમને પસંદ આવે તો ખાસ કરીને તો તમે બુલ માટે તમારું મંતવ્ય મારે જાણવાની ઈચ્છા છે તો તમે કમેન્ટ દ્વારા તમારું મંતવ્ય રજૂ કરજો। તમને બુલ પસંદ આવ્યો છે ના આવ્યો એ બે નંબરની વાત છે, પરંતુ મિત્રો તમારું એક મંતવ્ય છે એ મને જાણવાની ઈચ્છા છે તો તમે કમેન્ટ દ્વારા એ રજૂ તમે કરી શકો છો કે તમને બુલ કેવો લાગ્યો। બાકી મિત્રો બુલ વિશે હું તમને માહિતી આપું તો હાલમાં જે તમે વિડીયોમાં સામે બુલ જોઈ રહ્યા છો એ બુલ કરણી ડેરી ફાર્મનો છે અને આ બુલ એ ભાગ્યાની બ્લડલાઇનથી બિલોંગ કરે છે। લાસ્ટમાં મેં મિત્રો આની મા, આનો બાપ અને આનો દાદો આ ત્રણેયના ફોટા અને વિડીયા જોડેલ છે, જેથી તમને વધારે બુલ વિશે ખ્યાલ આવે કે બ્લડ લાઇનનો કેટલો સ્ટ્રોંગ છે બુલ। બુલની ઉંમર વિશે વાત કરું તો મિત્રો બુલની ઉંમર છે 4 વર્ષ અને હાલમાં એને દાંત વિશે વાત કરું તો બુલે 4 દાંત કર્યા છે। અને બુલની ક્વોલિટી તમે જોઈ શકો છો, પ્યોર બની નસલમાં છે। પૂંછની ક્વોલિટી જોઈ શકો છો, જે બની નસલની ખાસિયત છે, કુડી સુધીની ટૂંકી પૂંછ છે। અને મિત્રો ખાસ તો મેન આની ખાસિયત છે બ્લડ લાઇન, કારણ કે ભાગ્યની બ્લડ લાઇનથી બિલોંગ કરે છે। અને બીજી વાત કે એની મા જે હતી એ હાલમાં પણ અત્યારે જીવિત છે અને મારા જ એક મિત્ર કને છે। અને લાસ્ટમાં મેં એનો વિડીયો પણ જોડેલ છે જેથી તમને ખબર પડે। એ બુલ જે હતો એની માનું નામ હતું કુંડી અને બુલનું નામ પણ એ મા માથેથી જ રાખેલ છે, કુંડીઓ। જોઈ શકો છો મિત્રો બુલ તમે ટોપ ક્લાસ બુલ છે। અને મિત્રો ખાસ મારે થોડીક જાણવાની ઈચ્છા છે કે તમને બુલ કેવો લાગ્યો, તો કમેન્ટ વધારેમાં વધારે કરવાની પ્રયત્ન રાખજો। સારો લાગ્યો ખરાબ ન લાગ્યો એ બે નંબરની વાત છે, પણ કમેન્ટ દ્વારા તમે રજૂ કરજો તમારું જે મંતવ્ય છે એ। બાકી મિત્રો બુલ તમારી નજર સમક્ષ છે, જોઈ શકો છો ક્વોલિટી। અને આ બુલના બચ્ચા પણ હાલ કરણી ડેરી ફાર્મમાં આવી ગયા છે। જો તમને જોવાની ઈચ્છા હશે તો એમનો પણ આપણે એક અલગથી વિડીયો બનાવશું। મિત્રો હાલ તમે જે જુઓ છો એ બુલની મા છે, નામ છે કુંડી અને હાલ મારા મિત્ર કને છે। જોઈ શકો છો ભેંસની ક્વોલિટી પ્યોર સિંધર નસલમાં છે, જોઈ શકો છો। અને મિત્રો આ છે બુલનો બાપ, હાલમાં હયાત નથી, મરી ગયો છે।